લાંબા જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન પરથી હું મકવાણા સંદેશ જે રાવ સાહેબે મોકલેલો સંદેશ છે ધોરણ 10-12 ના વિદ્યાર્થીઓ માટે મોકલેલો છે ત્યારે તમારી સમક્ષ રજૂ કરે. વાલા વિદ્યાર્થી મિત્રો, પરીક્ષાની મોસમ આવી છે અને તેની સાથે સાથે સલાહ આપવાની પણ. લોકોને એવી અપેક્ષા હોય કે હું તમને કહું કે તમે પાસ થાઓ કે નપાસ થાઓ, તેની વધારે ચિંતા ન કરો. તમે તમારો પ્રયત્ન કરો, બાકી પરિણામ કુદરત ઉપર છોડો. અપેક્ષા એવી પણ હોઈ શકે કે હું તમને પરીક્ષામાં મારી નિષ્ફળતાની ઘટનાઓ કહું જેથી આપને સાંત્વના મળે. હું આમાંનું કશું કહેવાનો નથી. તમે શાળામાં માત્ર જવા ખાતર જતા નથી, પણ પરિણામલક્ષી શીખવા માટે જાઓ છો અને તમારા વાલીઓએ તમારા શિક્ષણ પાછળ જે ભોગ આપ્યો છે એ તમારા લર્નિંગ સુનિશ્ચિત કરવા માટે છે. શિક્ષકોના પગાર અને અન્ય સુવિધાઓ પાછળ શિક્ષણ વિભાગ કે સ્કૂલ મેનેજમેન્ટ જે ખર્ચાઓ કરે છે એ પણ માત્ર શાળામાં જવા માટે નહીં, પરંતુ તમારું લર્નિંગ સુનિશ્ચિત કરવા માટે છે. કક્ષા અનુસાર ગ્રેડ એપરેટિંગ લર્નિંગ જે તમે શીખ્યા છો કે કેમ તે ચકાસવા માટે પરીક્ષા હોય છે. અને તેથી જો હું એમ કહું કે તમે પાસ થાઓ કે નપાસ થાઓ, તેનાથી કોઈ ફરક પડતો નથી, તો હું મારી અને તમારી બંને સાથે અપ્રમાણિક બની રહ્યો છું. આ માત્ર તમારી પરીક્ષા નથી, મારી પણ પરીક્ષા છે. પરીક્ષા માત્ર તમારી સફળતાનું માપ કાઢવા માટે નથી, પણ તેના જેટલા તમારા શિક્ષકો, તમારી શાળાના મેનેજમેન્ટ, તમારા વાલી અને સત્તાધિકારીઓનું સફળતાનું માપ નીકળે છે. આથી તમે તમારા એકલા ઉપરના બોજને દૂર કરી દો. નિષ્ફળતાઓ બધો દોષ તમે માત્ર પોતાના પર ન લો. આપની આ પીડા અને વ્યથા સોને અનુભવવા દો. બધાને ક્યાં ચૂક થઈ છે તેનું આત્મનિરીક્ષણ કરવા દો અને તેમાં સુધારણાને ક્યાં અવકાશ છે તે વિચારવા દો. રાજ્ય સરકાર દ્વારા છેલ્લા કેટલાક સમયમાં શરૂ કરવામાં આવેલા દરેક ઇન્સ્ટિટ્યુટમાં આપને યાની કે વિદ્યાર્થીને જ કેન્દ્ર સ્થાને રાખવામાં આવે છે. જેમ કે વિદ્યાર્થીઓ અને શિક્ષકો માટેની ઓનલાઈન એટેન્ડન્સ સિસ્ટમ, નિદાન કસોટી અને ઉપચારાત્મક કાર્યક્રમોનું આયોજન, પ્રતિભાશાળી વિદ્યાર્થીઓનું પ્રોત્સાહન, સ્કૂલ એક્રેડિટેશન પ્રોગ્રામ, અર્થગ્રહણ યુક્ત વાંચન માટેનું અભિયાન, શૈક્ષણિક સત્રની એપ્રિલ માસની શરૂઆત, સ્કૂલ એડમિનિસ્ટ્રેશન સોફ્ટવેર, QR કોડ વાળા પાઠ્યપુસ્તકો, સ્માર્ટ ક્લાસરૂમ કે જે પછી હાલમાં જ રાજ્ય સરકારના બજેટમાં ઘોષિત થયેલ મિશન સ્કૂલ ઓફ એક્સેલન્સ, જેના થકી આપણી શાળાઓમાં વૈશ્વિક કક્ષાનું શિક્ષણ પૂરું કરવા માટેની મહત્વાકાંક્ષી યોજના, આ બધા જ ઇનિશિયેટિવમાં કેન્દ્ર સ્થાને વિદ્યાર્થીઓનું લાંબા ગાળાનું જ હિત રહ્યું છે. આજે આપના વિદ્યાર્થી જીવનમાં સૌથી વધુ તણાવ ભર્યા તબક્કામાંથી પસાર થઈ રહ્યા છો, કારણ કે તમે કદાચ પહેલી વાર એક્સટર્નલ એક્ઝામ આપી રહ્યા છો. જેમ એક ખેલાડી મહત્વની સ્પર્ધામાં ભાગ લેતા પહેલા તેના સ્પર્ધા સંબંધિત ડરને દૂર કરવા વારંવાર પ્રેક્ટિસ કરે છે અને અલગ અલગ સ્પર્ધાઓમાં ભાગ લે છે, અને જે રીતે એક ગાયક આત્મવિશ્વાસથી સ્ટેજ પરફોર્મન્સ આપવા માટે અને પોતાના સ્ટેજ ફિયરને દૂર કરવા માટે વારંવાર પ્રેક્ટિસ કરે છે, તે જ રીતે વિદ્યાર્થીઓને વારંવાર એક્સટર્નલ એક્ઝામ આપવાથી એક્ઝામ ફિયર દૂર થઈને આત્મવિશ્વાસ સાથે બોર્ડની પરીક્ષાઓ આપી શકે તે હેતુસર આપણે રાજ્યની તમામ શાળાઓમાં ધોરણ 3 થી કેન્દ્રીયકૃત રીતે એક્સટર્નલ એક્ઝામ લેવાની શરૂઆત ગત વર્ષથી જ કરેલી છે, જેના પરિણામે બોર્ડની પરીક્ષા આપવી તે હવે વિદ્યાર્થીઓ માટે અગાઉ જેવું ડરામણું કે તણાવ ભર્યું નહીં બને. વિદ્યાર્થીઓ બોર્ડ પરીક્ષા પહેલા જ અનેકવાર તેના જેવી જ પરીક્ષાનો મહાવરો કરી ચૂક્યા હશે અને બોર્ડની પરીક્ષા પણ તેઓએ અગાઉ આપે અને તેમની પરિચિત એવી અનેક પરીક્ષાઓ જેવી એક પરીક્ષા હશે. આપના સમગ્ર શાળા કે અભ્યાસક્રમ દરમિયાન આપના લર્નિંગ સુનિશ્ચિત કરવા માટે આપના તમામ શિક્ષકો, વ્યવસ્થાપકો અને સત્તાધિકારીઓને સતત પ્રયત્નશીલ રહેશે. આ ત્રીજા ધોરણથી જ ગ્રેડ એપ્રોપ્રિએટ લર્નિંગ આઉટકમ્સ પ્રાપ્ત કરો તે સુનિશ્ચિત કરવામાં આવશે. હું સ્પષ્ટપણે માનું છું કે જેમાં નિષ્પક્ષ અને વાસ્તવિક મૂલ્યાંકન થાય છે તેમાં આપમેળે જ સુધારો થાય છે. બોર્ડની પરીક્ષામાં એકવાર નાપાસ થવાથી બધું જ સમાપ્ત થઈ જાય છે તેવું માનનારા લોકો માટે મારે કહેવું છે કે જીવનમાં સતત સફળતા મળી શકતી નથી. સફળતા અને નિષ્ફળતાનું ચક્ર સતત ચાલ્યા કરતું હોય છે. શૈક્ષણિક સફળતાના આ મર્યાદિત ક્ષેત્રની બહાર અમર્યાદિત સફળતાની તકો તમારી રાહ જોઈ રહી છે. જે લોકો એવું માને છે કે પરીક્ષામાં ઉચ્ચ સફળતા મળવાથી જીવનમાં વધુ જ પ્રાપ્ત થઈ જાય છે, તેમને હું કહીશ કે તમારી સાચી પરીક્ષા તો હવે ચાલુ થઈ છે. કારણ કે નિષ્ફળતા કરતા સફળતાને બચાવવી એ એક મોટો પડકાર છે. જીવન એક ઘટનાઓથી ભરપૂર લાંબી યાત્રા છે અને આ લાંબી યાત્રામાં આપની આ જે પરીક્ષા છે તે અનેક સીમાચિહ્નોનું એક સીમાચિહ્ન છે. આ પરીક્ષાઓમાં આપશો ને અપેક્ષાઓ મુજબ સફળતા મળે તેવી શુભકામનાઓ આપના આવતા
દિવસોમાં આ પરીક્ષાના સમયને પણ આનંદમય બનાવવા સાથે મળીને પ્રયત્ન કરીશું. આપ સૌને સફળ, સલામત અને આનંદમય જીવન યાત્રાની શુભકામનાઓ. આપનો ડોક્ટર વિનોદ રાવ, સચિવ શ્રી પ્રાથમિક અને માધ્યમિક શિક્ષણ.